વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું આલ્કલ હેલાઇડમાંથી આલ્કેનની બનાવટ, જે આપણે ગયા વખતે જોઈ હતી. Rx plus H2 it gives Zn plus HCl it gives RH plus HX. અહીં આપણે આરની જગ્યાએ ઝિંક પણ લઈ શકીએ. ઝિંકને HCl સાથે પ્રક્રિયા કરી ZnCl2 પ્લસ 2H આપણે મળી જ શકે છે, અને આ 2H આપણે ઉપરની પ્રક્રિયામાં વાપરી શકીશું. આ સિવાયના અન્ય પ્રક્રિયકો જે રિડક્શન કરતા છે એમાંનું એક છે Zn પ્લસ HCl, બીજું છે ઝિંક પ્લસ એસિટિક એસિડ જેને આપણે CH3COOH કહીએ, ઝિંક કોપર પ્લસ વોટર ઓર આલ્કોહોલ પણ લઈ શકીએ. ચોથું છે રેડ ફોસ્ફરસ પ્લસ સાંદ્ર HI. પાંચમું એલ્યુમિનિયમ મર્ક્યુરી પ્લસ આલ્કોહોલ. છઠ્ઠું છે SN અથવા તો લઈ શકાય હાઇડ્રોક્લોરિક એસિડ. સાતમું છે હાઇડ્રોજન ગેસ અથવા PD. સક્રિયતાનો ક્રમ તમે જોઈ શકો છો. આયોડિન સૌથી વધારે સક્રિય છે, ત્યાર પછી બ્રોમિન, ક્લોરિન અને ફ્રોમિન. રીઝન છે કે બોન્ડ સ્ટ્રેન્થ એની સૌથી ફ્લોરિન નાનું અણુ હોવાથી તેની બોન્ડ સ્ટ્રેન્થ સૌથી વધારે હોય છે. આયોડિનનો સાઇઝ આપણે મોટી હોઈએ એટલે વીક બોન્ડ હોય છે. હવે આપણે જોઈશું ઉદાહરણ. તમે જોઈ શકો છો પહેલું છે CH3CH2Cl. એમાં હાઇડ્રોજનની પ્રક્રિયા કરવાથી આપણે ક્લોરિન HCl સાથે નીકળી જાય છે અને આપણે આલ્કાઇલ મળે છે. એ જ રીતે બીજી પ્રક્રિયા આયોડિન અને ત્રીજી પ્રક્રિયા બ્રોમિન સાથે કરવામાં આવેલ છે. આવી ઘણી બધી પ્રક્રિયાઓ તમે અન્ય પ્રક્રિયકોના માધ્યમથી બનાવી શકો છો. નેક્સ્ટ એક નવું ઉદાહરણ આપણે લઈએ છીએ વુડ્સ પ્રક્રિયા. આ વુડ્સ પ્રક્રિયામાં RX પ્લસ 2Na પ્લસ RX નિર્જળ ઇથર આપણે અહીંયા વાપરીશું અને એ RR બોન્ડ બનાવશે અને આપણને મળશે NX. જો એ સજળ ઇથર હોય તો, અને જો એ સજળ ઇથર લઈએ તો આપણે સોડિયમની વોટર સાથે પ્રક્રિયા કરીએ તો NaOH અને H2 બને છે. એવી જ રીતે આલ્કોહોલ કરીએ તો NaX બને છે. ઉદાહરણ તમને નીચે આપેલા છે, તમે જોઈ શકો છો. 10, 20 અને 30 આલ્કાઇલ હેલાઇડમાંથી આપણે આલ્કેન 10માંથી 2 કાર્બનવાળા આલ્કેન બનાવી શકીએ, 20માંથી 2 કાર્બનવાળા અને 30માંથી વિલોપન પ્રક્રિયા કરીને આલ્કીન બનાવી શકીએ. ત્યાર પછી આ સરસ મજાનું ઉદાહરણ છે જે CH3Cl, CH3CH2Cl સોડિયમ નિર્જળ ઇથરની આપણે પ્રક્રિયા કરીએ અને 2 કાર્બનવાળા ઇથર બનાવી શકીએ. આ 1,1 છે, આ 1,2ની પ્રક્રિયા કરી છે આપણે, અને ત્રીજામાં 2,2ની પ્રક્રિયા કરી છે. મિશ્ર RXની સાથે આલ્કેનનું મિશ્રણ હોય તો અલગીકરણ મુશ્કેલ બને છે અને ઉત્કલન બિંદુમાં ઓછો તફાવત હોય છે. વધુ જાણકારી માટે નીચે